તો તુવેરની દાળ તમે બધું આમાં મૂક્યું છે? હા. ઓકે. અને કેટલું પાણી એની સાથે? પાણી હોય? હા, પાણી તો નાખવાનું. એટલે તુવેરની દાળ બફાઈ ત્યાં સુધી એટલે થોડી તુવેરની દાળમાં થોડું પાણી નાખવાનું અને સિજાવા દેવાનું. ઓકે. આને થોડી 20-25 મિનિટ રાખવાની. ત્યાં સુધી વિસલ વાગે? હા, વિસલ વાગે ત્યાં સુધી. ઓકે. એટલે સ્લો ગેસ પર રાખી છે. અને પછી આને પહેલા થોડી વાર કુક કરી નાખીશ હું સિંગ અને કોકમને. ઓકે. હા, થોડી વાર કુક કરી અને પછી એની અંદર દાળ ચેરીને નાખી સિંગ કોકમમાં સોલ્ટ બોલ કંઈ નહીં? ના, એમ જ કુક કરી. એમ જ કુક કરશો, પછી નાખશો? પછી દાળ નાખી દઈશ અને ઓકે. પછી મસાલા. ઓકે. આમાંથી કાઢીને આ ઝેરી નાખી વોશ. ઓ, તુવેરની દાળ વોશ કરી કાઢી? હા, વોશ. ઓકે. હવે આની અંદર નાખી દઉં છું પાણી સાથે? હા, સિંગ અને કોકમ. એકદમ સોફ્ટ કેવી રીતે થઈ ગઈ? ઝેરી નાખીને બાફીને અંદર હા. ઝેરી નાખી ઓલાથી બોસથી. શેનાથી? હા બોશ. ઓ, હેન્ડ ગ્રાઇન્ડરથી આખું જ? હા, વોશ કરી દીધી આને. ઓકે. એટલે એકદમ So એક રસ થઈ basically, ગઈ. yeah, હા, એક રસ થઈ ગઈ. make it into ને એની સાથે પાણી પણ થોડું એડ કર્યું. હા, પાણી તો જ્યારે તમે આમાં નાખો ત્યારે પાણી ખાલી નીચે હોય કે આની આમાં અંદર પણ નાખવાનું. બંનેમાં પાણી હોય? હા, કેટલું પાણી નાખો આમાં? એટલે આટલી દાળ હોય ને તેમાં આટલું થોડું એટલે પાણી double? નાખવાનું. હા, ડબલ. ને આમાં પછી વધારે પાણી નાખો? હા, એ થોડું ઉકળશે ને ઓકે. ઉકળવા માટે ઓકે. થોડી હળદર. પછી પેલા મીઠું. આપણી શીંગ અને કોકમ નાખી દીધા? હા, શીંગ અને કોકમ થોડા પહેલા અંદર થવા દીધા. ઓકે. હા, પછી કયા મસાલા નાખો? હળદર, ધાણા જીરું ઓકે. અને લાલ મરચું. લીલું મરચું નાખવું હોય તો લીલું મરચું. ઓકે. ગોળ. ઓકે. બસ આને થોડી વાર ઉકળવા દઈશ અને થોડો વઘાર દઈ દઈશ ઉપરથી. ને વઘારમાં સેમ રાઈ જીરું હિંગ. રાઈ જીરું હિંગ વિથ ગ્રાઉન્ડનટ ઓઇલ? હા, તમારે શીંગનું તેલ? શીંગનું તેલ. તમારે આમ ખાવું હોય તો એની અંદર લીમડાનો પણ વઘાર કરી શકો. હા, લીમડા નાખે. કડી પત્તો, ડ્રાય કડી પત્તો. એનો પણ વઘાર કરી શકો અંદર નાખીને. એટલે થઈ ગયું? હા. ઓ વાવ. આનો વઘાર કરી દઈશ અને Okay. આની અંદર થોડો ગોળ નાખીશ. ઓકે. એ પછી નાખીશ. ઓકે. Great.